So in the last session, we have discussed about the different example of for loop, while loop, conditional statements. Okay, so one example we have seen in the last session. After that, I have given you one example called Fibonacci series. Okay, so can you tell me how to proceed with that Fibonacci series, Rahul? Yes, sir. Can you tell me how to proceed with Fibonacci series? No, sir. No idea. Have you tried that or not? Not at all. No, sir. Not tried. Right. Okay. So ट्राई करते रहो, ठीक है, वरना प्रैक्टिस के बिना कुछ नहीं आएगा फिर. Yes, sir. ठीक है. Yes, sir. Okay. So next Hemex. ट्राई कर रहे थे. Hemex. ટ્રાય કર્યો. હેલો. હા બોલ બોલ, અવાજ આવે છે તારો. હેલો. હા હા બોલ. ટ્રાય કર્યો મેં આપ્યો હા તો સર. ફિબોનાકી સિરીઝ વાળો. સર અવાજ સ્લો આવે છે તમારો બહુ. મેં ફિબોનાકી સિરીઝ માટેનો જે લાસ્ટ ટાઈમ જે પ્રશ્ન આપ્યો તો તમને પ્રોગ્રામ, એ કર્યો ટ્રાય? ના સર. નથી કર્યો. ઓકે. હર્ષિત. ના, સર. નથી કર્યો. ના, સર. તો ભાઈ સાંભળી લો બધા, જે ટ્રાય નથી કર્યો એમને, જેને ટ્રાય કર્યો છે એમને, હું જે તમને અહીંયાથી ટાસ્ક આપ્યું છે, ટાસ્ક તમારે કમ્પલસરી કરવાનું છે. ઓકે, કારણ કે જે તમને ટાસ્ક આપવું છે બહુ ઈઝી આપું છું, કોઈ ટફ નથી આપતો ટાસ્ક. પણ એના પાછળ તમે ટ્રાય કરજો. તમે ટ્રાય નહીં કરો તો પછી તમને શું કહેવાય કે એના પ્રેક્ટિસ વગર તમને કશું નહીં આવડે આમાં. પછી તમને છેલ્લે બધું ભેગું થઈ જશે, તમને કન્ફ્યુઝન થશે કે હવે શું કરવું એમ. જે અત્યારે જેમ સ્ટેપ બાય સ્ટેપ જે રીતે ચાલે છે, સ્ટેપ બાય સ્ટેપમાં જે પ્રોસેસથી ચાલે છે, પ્રોસેસથી જો તમે કરતા રહેશો તો તમને કોઈ છેલ્લા સુધી તમને કોઈ તકલીફ નહીં પડે. સિલેબસની અંદર તમને સ્પેશિયલ કોઈ તૈયારી બી નહીં કરવી પડે. તમે જો આ હું જે પ્રોસેસથી કહું છું પ્રોસેસથી જશો તો બરોબર. તો તમારે જે છે પ્રેક્ટિસ 100% તમારે એની સાથે સાથે પ્રેક્ટિસ કરતા રહેવાનું છે, જે તમને આપ્યું છે બરોબર. કારણ કે એ પ્રેક્ટિસ વગર કશું નહીં થાય. કારણ કે આમાં કોઈ મોટું તમારે કમ્પ્યુટરની રિક્વાયરમેન્ટ છે, સિમ્પલ તમારે મોબાઈલ વિથ ઇન્ટરનેટ હશે બરોબર, ને હાઈ સ્પીડની કોઈ રિક્વાયરમેન્ટ નથી. ખાલી જે સાઇટ છે એ સાઇટ ઉપર જઈને તમે ખાલી પ્રોગ્રામ ટ્રાય કરશો તો બી તમને બાજુમાં આઉટપુટ મળશે. એના માટે કોઈ સોફ્ટવેરની રિક્વાયરમેન્ટ કશું જ રિક્વાયરમેન્ટ નથી. બહુ ઇઝી છે. કહી શકાય કે કોઈ સબ્જેક્ટમાં આવી તમને ફેસિલિટી નહીં મળે કે યુ કેન ટ્રાય યોર ક્વેશ્ચન એન્ડ આન્સર. હવે તમે ટ્રાઈંગ તમને કે બીજા કોઈ સબ્જેક્ટમાં તમે ક્વેશ્ચન આન્સર લખશો તો તમને કહે નહીં કે સાચો જ ખોટો છે બરોબર. આ એક છે સબ્જેક્ટ એવો કે જેની અંદર તમને કહેશે કે ભાઈ તમારો આન્સર સાચો છે કે ખોટો છે બરોબર. તો તમને જે ટાસ્ક આપવું બરોબર, એ ટાસ્ક તમારે નેક્સ્ટ ટાઈમ આવે ત્યારે કમ્પ્લીટ હોવી જોઈએ બરોબર. તમે નથી કરતા એનો મતલબ એવો થાય છે કે તમને શું કહેવાય કે તમે ઈચ્છતા નથી કરવા માટે, પેલું એવું થાય. અથવા બીજું તમને કઈ ખબર નથી પડતી એવું થાય. ખબર નથી પડતી એનો મતલબ કે બે પ્રોબ્લેમ થાય એની અંદર. યાર તમે, હું સમજાવું છું તમને ખબર નથી પડતી, અથવા હું સમજાવું છું એ બરોબર નથી તો એ તમને એના કારણે નથી ખબર પડતી બરોબર. બે કારણે થઈ શકે બરોબર. એટલે તમારા ઉપર ડિપેન્ડ છે કે જો મારા તરફથી કઈ ઇશ્યુ હોય, હું જે સમજાવું છું એમાં કઈ ઇશ્યુ હોય તો તમે મને કહી શકો, ફીડબેક આપી શકો. આઈ વિલ ટ્રાય ટુ ચેન્જ માય મેથડ. અને જો તમને એ બી યોગ્ય લાગતું હોય તો તમારી મેથડ ચેન્જ કરો, યા હું મારી મેથડ ચેન્જ કરું યા તો તમારી મેથડ ચેન્જ કરો. હું જે તમને ટાસ્ક આપું છું દેટ શુડ બી કમ્પ્લીટેડ ઇન ધ નેક્સ્ટ સેશન
બરોબર, એટલે આટલું ધ્યાન રાખવાનું. કોઈએ કર્યો છે ટ્રાય તો મને આનો આન્સર આપો. ચલો, સર થોડું સ્ટાર્ટિંગ કર્યું સર પેલા દિવસે, આપ્યો નહીં એ વખતે સર. એના પછી બાકીના દિવસોમાં શું કર્યું? બધાના માટે તમને એક ટાસ્ક આપ્યો છે. ટાસ્ક તમારે વિચારવાનું છે એના માટેની જે મેથડ ફિબોનાકી સિરીઝ શું છે એ તો તમે સમજાવ્યું હતું મેં તમને. તો એના માટેનો ખાલી પ્રોગ્રામ તમારે મને ખાલી કહેવાનો છે. 3 લાઈનનો પ્રોગ્રામ છે, એનાથી વધારે નથી. બરોબર, એટલે શું કહેવાય, આવા સિમ્પલ ક્વેશ્ચન હોય એના માટે તમે ટ્રાય ના કરી શકો તો પછી જયારે કોમ્પ્લિકેટેડ ક્વેશ્ચન્સ આવશે ત્યારે પછી તમારા જોડે હું શું એક્સપેક્ટેશન રાખું? બરોબર, તો ખાસ આ તમારે ધ્યાન રાખવાનું છે કે તમને જે કામ આપેલું છે ધેટ શુડ બી કમ્પ્લીટેડ. બરોબર, તો આ દરેકને ધ્યાન રાખવાનું. બરોબર, આ છેલ્લી વખત તમને કઈ વોર્નિંગ આપી રહ્યો છું આના માટે. જે ટાસ્ક આપી રહ્યો છું ધેટ શુડ બી કમ્પ્લીટેડ ઇન ધ નેક્સ્ટ સેશન. ઓકે, અને લગભગ કાલ કે પરમ દિવસે તમારું લેબ 2 એક્સપેરિમેન્ટ આપેલા છે. બરોબર, એ બી તમારા જે ડેટ આપી છે ડેટ સુધીમાં તમારે કમ્પ્લીટ કરવાના છે. બરોબર, જે લોકો ક્લાસ રેગ્યુલર નથી ભરતા, ઓલમોસ્ટ આપણે 85% એટેન્ડન્સ હોય છે દરેકની. એવરેજ એટેન્ડન્સ આપણે 85% છે આપણા ક્લાસની. જે લોકો રેગ્યુલર નથી એમને બી મેં ઓલરેડી વોર્નિંગ આપી ચુક્યો છું. એના સિવાય બી જો હજી ક્લાસ નહીં ભરે, બરોબર, તો પાછળથી તકલીફ થશે. બરોબર, જે ટાસ્ક આપ્યું તે શુડ બી કમ્પ્લીટેડ. બરોબર, તો તમારી વોર્નિંગ સમજવું હોય, તમારે જે સમજવું હોય સમજી લેજો. ઓકે, સો we start with that problem that Fibonacci series. હા સર જે કર્યું તે કહું સર એ દિવસે. હા બોલ. સર પહેલા સ્ટાર્ટિંગ 0 થી લીધા સર, n ઇઝ ઇક્વલ ટુ 0 કરીને સોરી સર, n ઇઝ ઇક્વલ ટુ 1 થી કર્યું હતું, અને પછી સમ ઇઝ ઇક્વલ ટુ n પ્લસ n માઇનસ 1 થી સ્ટાર્ટ કર્યું હતું સર. અને પછી નીચે n ઇઝ ઇક્વલ ટુ n પ્લસ 1 એડ થતા પ્લસ માઇનસ 1, અને પછી એની નીચે n વધતા રહેતા હતા, n ઇઝ ઇક્વલ ટુ n પ્લસ 1 થતા રહેતા હતા. અને કોઈ વાઇલ નહીં રહેલું. ઓકે, મીન્સ કે જે મેન ફોર્મ્યુલા છે સમ ઇઝ ઇક્વલ ટુ n પ્લસ n માઇનસ 1 આ રીતની જ હતી ને, તે જે મેન ફોર્મ્યુલા આ રહી છે, રાઈટ? ઓકે, બેસિકલી એની પાછળ આપણું જે મેન કોન્સેપ્ટ છે, જે ઓલરેડી લાસ્ટ ટાઈમ બી ચર્ચા કરી તો કે ફિબોનાકી સિરીઝ શું છે. તો ફિબોનાકી સિરીઝ શું છે કે ફિબોનાકી સિરીઝમાં શું હોય કે આગળના જે બે નંબર્સ હોય એ એનો સરવાળો જે નેક્સ્ટ નંબર બને. સપોઝ કે હું 0 અને 1 થી સ્ટાર્ટ કરું, 0 અને 1, તો પહેલા છે 0, પછી છે 1. તો આ બંનેનો the summation of these two number will be 1. So that means 0, first was 0, second was 1, and addition of the two will be called 1. So again 1 will be there. Now if you need to find out that fourth number, so then last two numbers are 1 and 1. Now what the addition of the two numbers are? 1 plus 1 is equal to 2. So we are getting the fourth number is a 2. Now what with the fifth number? So fifth number we are getting with addition of last two. So addition of last two means 2 and 1. So 2 plus 1, 3. So this sequence will continue till the number what we are required. તમારો જે નંબર રિક્વાયર્ડ છે એટલા સુધી તમે પહોંચો ત્યાં સુધી એ એનું કન્ટિન્યુએશન રહેશે. ઓકે, તો આ આપણે લાસ્ટ ટાઈમ આ મેં તમે ચર્ચા ઓલરેડી કરી છે. ઓકે, તો હવે એની અંદર હવે પ્રોગ્રામ કેવી રીતે બનાવશું એના માટેની આપણે ચર્ચા કરીએ, રાઈટ? સો હાઉ ટુ મેક અ પ્રોગ્રામ ફોર ધેટ. સો આઈ વિલ શેર ધ સ્ક્રીન ઓફ ધેટ અવર કન્સોલ program compiler. Okay, so I'm sharing that compiler with you. Okay, so you might be my screen is visible, right? Is it visible? Yes, sir. યસ સર. Okay, so we'll start with that, how to make a program. So first that should be clear. The problem શું છે? So problem is to find out the Fibonacci series from starting from 0 to 50. Up to 50 we need to make a Fibonacci series from 0 to 50. Okay, so
So that Fibonacci series should be there. So first we need to understand what is Fibonacci series. That already we have seen. So actually, if I write over here, so Fibonacci series will start with 0, the number will be 1, then summation of that will be 1, then summation of last two will equal 2, summation of this will be 3, summation of that will be 5, then summation of that will be 8, summation of that will be 13. So like that, your Fibonacci series will continue up to less than or equal to 50. Okay, so this thing we need to do. So this is called basic logic of your Fibonacci series, and how to convert that logic into particular problems. Problem કેવી રીતે logic ને problems નું solution માં કેવી રીતે conversion કરવું એ હવે તમારે logical aspect તમારે બનાવવાનો છે. તો આવો logical aspect કેવી રીતે બનાવો, logical thinking કેવી રીતે કરવાનું એ સમજવાનું છે. હવે આની અંદર મેઇન કોન્સેપ્ટ શું છે કે આગળના બે નો સરવાળો તમારો કરો એટલે થર્ડ કમ્પોનન્ટ તમને મળે. સિમ્પલ લોજિક છે. આગળ બે નંબર જે હોય એનો સરવાળો કરો એટલે થર્ડ નંબર બને. અને આ પ્રોસેસ ક્યાર સુધી કરવાની છે? જ્યાર સુધી તમારા નંબર જે લાસ્ટ નંબર જે આવશે, જે લાસ્ટ નંબર અથવા જે સમેશન થઈને જે નંબર આવશે એ 50 કે 50 કરતા ઓછો હોય ત્યાર સુધી આ વસ્તુ તમારી કન્ટિન્યુ રાખવાની છે. એનો મતલબ શું જોયો કે બે તમને લોજિક મળે આની અંદર. સિમ્પલ. એક કે સમેશન કરવાનું છે કયા કયા નંબરનું, એ એનો આગળનો અને એનાથી આગળના બે નંબરનું સમેશન કરવાનું છે. અને આ સમેશન કર્યા પછી સમેશન નું વેલ્યુ જે છે એ લેસ ધેન ઇક્વલ ટુ 50 હોય ત્યાર સુધી કરવાનું સમેશન. તો આ બે વસ્તુ ક્લિયર થઈ. તો હવે આના માટે શું યુઝ કરીશું કે ફર્સ્ટ તો સમેશન તો સિમ્પલ સમેશન છે. બીજી કન્ડિશન કઈ ચેક કરવાની છે કે આ વસ્તુ ક્યાર સુધી કરવાની છે કે જ્યાર સુધી તમારો નંબરનો સમેશન 50 કે એના કરતા ઓછો હોય ત્યાર સુધી આ વસ્તુ કરવાની છે. તો જ્યાર સુધી ત્યાર સુધી હું બોલ્યો તો કઈ લૂપ આવશે એની અંદર? while. Yes, obviously while loop. કેમ? કારણ કે જ્યાર સુધી ત્યાર સુધી આપણે જસ્ટ ગુજરાતી ભાષામાં બોલીએ કે જ્યારથી લઈને ત્યાર સુધી કરવાનું છે. ભાઈ શું કહેવાય આના માટે મારે કદાચ राहुल समझ में आ रहा है? मैं बोल रहा हूँ गुजराती में बोल रहा हूँ लेकिन Yes, कुछ sir. समझ में आ रहा है ना? मतलब जैसे जहां से स्टार्ट करना है कहां तक, मतलब लेस देन इक्वल टू 50 तक करना है, राइट? सो ये जो मतलब ये वर्ड अगर समझ में आ रहा है तो इसका मतलब है व्हाइल लूप है. ठीक है, तो व्हाइल लूप करना है, एक चीज समझ में आ गई, और एक समेशन करना है, वो दोनों का लास्ट जो नंबर है उन दोनों का समेशन करना है. ठीक है, ये कॉन्सेप्ट हमारा रेडी हो चुका है. तो अभी इस कॉन्सेप्ट को अप्लाई कैसे करें, मतलब हाउ टू मेक ए प्रोग्राम यूजिंग दिस कॉन्सेप्ट. सो मीन्स we have to start with two numbers because 0 and 1 should be there always. First two numbers should be there. Without that we are not able to start the loop, or we are not able to start the summation of this number. So first two numbers should be there. One number is called 0, one number is called 1. So we are taking two numbers. So if you are taking numbers as a x, one number, and the value of x is 0, and we are taking another number called y, and the number has a value of is equal to 1. Okay, these two numbers are there. Simple apne program banaiye. Now if you are getting the third number, if you want third number, then third number, suppose we are getting third number as a z. Okay, if you are taking third number as a z, it should be summation of x plus y. Simple. So we are getting called third number z. Now if we need fourth number, suppose we are taking fourth number as a w, so it is called summation of whom? Kono summation thase? W will be y plus z. yes, y plus z. y plus z. Simple mathematics. So but here what we are doing is we are taking every number, every variable. Now variable લઈશું, નવા variable માં last two numbers નું addition કરીશું, ફરી નવો variable લઈશું, then we are taking the addition of last two numbers. It is not possible for up to 50 numbers. So this should be the thing over here. This is called z and w. It should be iterative, right? Are you getting my point? So this should be iterative process. It is not for a single time. This should be iterative. So how to iterate these things, that should be clear. So to iterate these things we need to use the while loop. So while loop will be
such that summation of this last two numbers should be less than equal to 50. So line number 5 and line number 6 should be comes under the while loop, but the line number 5 and line number 6 too are same, because this is one called first iteration, this is called second iteration, then if you are talking even more, this is called fourth iteration, fifth, so that is iteration is going on. So only we require the fifth number, fifth line you required, and that should be under the while loop. So I am putting this thing under the while loop, so this is called while. But while means up to which condition should be satisfied till that your while loop should be run. So condition is that summation of last two digits should be less than equal to 50. So summation of last two digits means z. So while z should be less than equal to 50. Right? If you do this thing, then you will see that what happens. તમે આટલી પ્રોસેસ કરો છો તો શું થશે આની અંદર, શું પ્રોબ્લેમ થશે? If you see this thing, then what happens? While z is less than equal to 50, x and y, x plus y, and x is 0, y is 1. So always z will become 1. So z is not going to be changed every cycle. Every cycle it should be changeable. It should be changed. Okay, means what? We take third variable is called z such that it should be incremented. Okay, so what we need to do is we need to find the next number means z in such a way that it will be addition of last two digits, and the last two digits also going to be changed every time, because last two digits is always 0 and 1, then the next digit will be always z is equal to 1. જો પાછના બે ડિજિટ 0 અને 1 હંમેશા રહેવાના હોય તો z હંમેશા 1 જ રહેવાનો છે, સમજ્યા ને? તો z જો તમારો સમેશન જે છે એ સપોઝ તમારો 1 થવા 1 જ્યારે 1 થયો એ ફર્સ્ટ ઇટરેશનમાં, તો સેકન્ડ ઇટરેશનમાં શું થવું જોઈએ? x તમારો 1 થઈ જવો જોઈએ ને y તમારો 1 થઈ જવો જોઈએ. આર યુ ગેટિંગ? સપોઝ તમે બે નંબરની જે લાઈન છે એમાં તમે સિક્વન્સ જુઓ તો પહેલો જે 0 છે એ તમારો x છે, બીજો 1 છે એ તમારો y છે. હવે જ્યારે નેક્સ્ટ ઇટરેશન આવશે ત્યારે શું થવું જોઈએ? તમારો x 1 થઈ જવો જોઈએ અને y બી 1 થઈ જવો જોઈએ, તો z તમારો 1 + 1 2 થાય. પછી નેક્સ્ટ ઇટરેશન આવશે એ વખતે શું થઈ જશે? x તમારો 1 થઈ જશે અને y તમારો 2 થઈ જવો જોઈએ. પછીનો નેક્સ્ટ ઇટરેશન આવશે એટલે શું થશે? x તમારો 2 થશે, y તમારો 3 થશે. ખ્યાલ આવે? આ મુજે ઇટરેશન કહું છું, ખ્યાલ આવે તમને? Yes, sir. યસ સર. યસ, ખ્યાલ આવે ને? હા, y કારણ કે is equal to z અને xy તમારા દરેક સ્ટેપમાં તમારા બદલાવતા જોઈએ, એ ચેન્જ થતા જોઈએ, ત્યારે z તમારો નવો બનશે, અને નવો બનશે તો જ તમારો આગળ વધશે, નહીતર તો તમારું એ એડિશન ક્યારે આગળ વધવાનો નથી. એનો મતલબ એવો થયો કે ઇન એવરી ઇટરેશન યોર x become y, x should become y and y become x plus y. So x will always become y every iteration ની અંદર, અને y તમારો શું બનશે? x plus y means your z. Are you getting this thing? Yes, sir. ખ્યાલ આવ્યો યસ આમાં? સર. હવે શું Yes, થયું? sir. કેમ? હા, કારણ કે z તમારો પહેલા x plus y નું એડિશન થયું, એટલે પહેલું જ ઇટરેશન વિચારો. હવે તો પહેલું ઇટરેશન વિચારશો શું થશે? x and y 0 and 1 છે, x 0 1 નો સરવાળો z માં ગયો એટલે 0 1 નો સરવાળો તમારો કેટલો થયો? 1 થયો, બરાબર? પછી શું થયું? નીચેનું જે 7મા નંબરની લાઈન છે એ શું કહે છે કે x = y, એટલે x = y એટલે x તમારો શું બનશે? હવે 1 થઈ જશે, કારણ કે y 1 હતો એટલે x તમારો 1 થઈ ગયો, અને y શું બનશે? હવે બંનેનો સરવાળો એટલે 0 + 1 નો સરવાળો તમારો 1 થયો હતો, એટલે y બી 1 થયો, એટલે now x and y become 1. એટલે ફરીથી જ્યારે while લૂપમાં જશે ત્યારે શું ચેક થશે કે ભાઈ z less than 50 છે કે જે ઈ તો 1 છે, less than equal to. હવે તમારો z નવો કયો બનશે કે z = 1 + 1, બરાબર? તો 1 + 1 2 થયું, તો x become = y, તો y કેટલો હતો? પહેલા 1 હતો, તો x become 1 and y become 2, બરાબર? તો હવે આ તમે જો આ સિક્વન્સ કન્ટિન્યુઅસ ચાલતી રહેશે, બરાબર? પણ અહીંયા દરેક સાથે તમારે અહીંયા ટેબ મૂકવાનું કમ્પલસરી છે. આપણે ટેબ ઇન્ડેન્ટેશન આપણે કર્યું નથી, ઇન્ડેન્ટેશન મૂકશો એટલે તમારું should be under the while loop, બરાબર? હવે તમને ખ્યાલ આવે કે શું થયું છે? હવે every time you need to print, what you need to print? You need to print your z. print z print કરશો એટલે શું થશે? તમારો એ
કન્ટિન્યુઅસ તમારું એ પ્રિન્ટિંગ થશે. If I run this code, so Z is not defined. Okay. સર z is equal to z plus 1 આવે. हाँ, Z plus 1. No, Z is already incremented because Z in line number 6 you will see Z is incrementing there. કેમ error આવી તમે જુઓ. Yes, sir. Error Yes. because that we are using Z initially, Z is less than or equal to 50. We are checking Z initially, but Z is not defined. So if we take Z is equal to something, we need to declare there. Or તમે બીજી X વસ્તુ plus કરી શકો. y. એની જગ્યાએ તમે Z ના લો તો it will take directly X plus Y. Okay. બે રીતે તમે ચેક કરી શકો. You can directly use, instead of Z you can directly use X plus Y. Suppose if I'm doing with Z, Z is equal to, initially if you're taking the Z is equal to 0. Okay. If I run this code, then if you'll see, it will start with 1, then 2, then 3, then 5, then 8, then 13, then 21, 34, and 55. Last is 55. Why? Because 55, because addition is doing first. Addition તમારું Z નું પહેલા થાય છે અને print પછી થાય છે એટલે 55 આવે છે. Okay. If you need that, you will put print first, then you will add that. So it doesn't matter. So if I put a print instead of here, if I put print over here, if I run this code, then 55 won't be in the printing. So it will start with 0, 1, 2, 3, 5, 8, 13, 21, 30. So whatever sequence we need, that we are getting. So if you need up to 100 numbers, so we are getting 100 numbers. So if you run this code, 100. If you need up to 500 numbers, if you change this 500, so you are getting the sequence up to 500. So this is called Fibonacci series. Now instead Sir? of Z, yes, 0 1 1 ના આવવું જોઈએ સર. what? 0 1 1 2 આવવું જોઈએ ને સર. अच्छा, starting ની વાત કરો છો. હા. Right. So while we are getting this 0, 1, 2, 3, 0, 1, 1, let me check once. One second. So why we are not getting 0, the print Z? So initially you are getting Z is equal to 0, right? And we are getting Z is equal to 0 initially. In the next step, what it will do? It will do the 0 plus 1. 0 plus 1 is, it will printing as a 1. What we are printing is, we are printing Z. And we are printing Z means it start with that number 1. અહીંથી તમારું Z start થશે. કારણ X and Y પહેલા X છે, પછી Y છે અને પછી Z છે. આ Z 0 કેમ આવ્યો initially? Because we print Z initially, we have put as Z as a 0. Instead of Z, if you put print as a X, if you run this code, then you are getting the whatever we required, that value of X, that we are able to print that. So we are getting this thing. Yes sir. Yes, sir. Okay. હા, તો તમે 0, 1, 1, 2, 3, 5, 8, પણ આમાં પ્રોબ્લેમ શું થશે ફરીથી? You are not able to print that last Z. સપોઝ તમે અહીંયા Z પુટ કરશો, અહીંયા Z પ્રિન્ટ કરો તો ખરેખર વેલ્યુ કેટલી છે છેલ્લી? 377, less than 500 માટે. બરાબર? That is 377. But if we'll put that X, we are not able to put that 377. So basically, સર અહીંયા એ મિકેનિઝમ લાગે સર. if સ્ટેટમેન્ટ યુઝ કરીએ, if y is equals to z હોય સર, જ્યાં while છે ને એના પછી યુઝ કરીએ સર, તો સર પ્રિન્ટ y, તો સર ત્યાં આગળ 1 હશે ને તો એકવાર 1 આવી જશે સર, અને પછી તો કોઈ દાડ આવશે જ નહીં સર y અને z. Okay, that way we can put that. One second. હા, અહીંયા 50 કરજો એટલે ક્લિયર થશે. ઓકે, નાનો. ઓકે, આની અંદર તકલીફ શું થઈ કે તમારો x and y તમારો પ્રિન્ટ નથી થતો. If we'll do like that, print x, print y. Okay, so if we'll do like that, તમે આ રીતે તમારી કરશો print x and print y, તો વચ્ચે તમારો ખાલી z આવશે તમારો print. બરોબર?
x પ્લસ વાય તમારો જે આવશે એ ત્યાં પ્રિન્ટ થશે. હવે બેઝિકલી z ઇનિશિયલી તમારો 0 તમે ડિફાઇન કરેલો છે તો પ્રિન્ટ તમારો ત્યાં ઇનિશિયલી z ડિફાઇન પ્રિન્ટ થશે. તો અહીંયા પ્રિન્ટ આપણે આગળની જગ્યાએ પાછળ મૂકી દઈએ તો તમારો એક છે લાસ્ટ તમારો z છે એ તમારો પ્રિન્ટ નહીં થાય. એની આપણે ચર્ચા કરી કેમ નહીં થાય એને. પ્રિન્ટ કાઢ્યો અહીંથી પ્રિન્ટ અહીંયા મૂકીએ છીએ. Run this code, you will see that 0, 1, 1, 2, 3, 5, 8, 13, 21, 34 and 55. બરાબર. તો આ તમારો લાસ્ટ જે ડિઝીઝ છે એ તમારો ત્યાં 55 તમારો લાસ્ટ જે છે આ કેમ કે યુ આર પ્રિન્ટિંગ ધેટ લાસ્ટ એઝ એ પ્રિન્ટ z. હવે આનો તમારે રિમૂવ કરવું છે તો તમે કેવી રીતે કરી શકો? તો એ માટે ઇફ યુ આર નોટ પુટિંગ ધી z, અહીંયા તમે z મૂકતા જ નથી. બરાબર. z ની જગ્યાએ આપણે શું મૂકશું? x પ્લસ y સીધું જ, કારણ કે z ઇઝ ઇક્વલ ટુ બેઝિકલી x પ્લસ y. તો અહીંયા તમારો z શું થઈ ગયો? x પ્લસ y થયો છે. So we want to put that z is equal to x plus y. If you remove this and directly we put that y is equal to x plus y. બરોબર. અહીં z નો કોઈ કેસ જ નથી આવ્યો. z નો કોઈ કેસ નથી આવ્યો તો અહીં તમારે બે રીતે તમે પુટ કરી શકો. x plus y બી પુટ કરી શકો અને z બી પુટ કરી શકો. If you run this code, એક મિનિટ શું થયું? ઓકે. તમે ડાયરેક્ટ અહીંયા પણ y બી લખી શકો. y is less than 50 કારણ કે y બી ઇન્ક્રીમેન્ટ થાય છે એની અંદર. 0 1 3 5 ની 6 આવ્યો. x is equal to y. સર તમે પ્રિન્ટ ઇઝ ઇક્વલ ટુ y લખો સર. એટલે મેં કંઈક મિસ્ટેક કરી છે. હું જોવા દે મને. પ્રિન્ટ y લખ્યું છે, x plus y લખ્યું છે. પ્રિન્ટ y લખવાનું છે. y less than 50. Okay, by x is equal to y. Okay, x is equal to y. x is equal to પહેલા તમારું એડિશન થશે. સો એડિશન વિલ બી x plus y. પહેલા એડિશન થઈ જાય. આમાં શું થાય છે? પહેલા x is equal to y થઈ જાય છે અને પછી એડિશન થાય છે. તો બેઝિકલી કરવાનું શું છે કે પહેલા એડિશન કરવાનું છે અને એડિશન નો જે આન્સર આવશે ધેટ તમારે એ પકડી રાખવાનો છે. મતલબ નહીં તો શું થશે કે તમારા જે બે વેરિયેબલ છે, સપોઝ કે આપણે z વેરિયેબલ લીધો તો z વેરિયેબલ નું શું થતું હતું કે x plus y નો સરવાળો z પકડી રાખતો હતો. આની અંદર શું થયું કે x અને y જે છે બરોબર એ પહેલા x ઇક્વલ ટુ y થઈ ગયા. મતલબ બંને સરખા થઈ જશે પછી બંનેનું એડિશન થશે. તો એ એમાં શું થઈ ગયું? તમારો x and y એટલે પહેલા x and y નો સરવાળો તમારે પકડી રાખવો પડશે. સો તમારે કોઈ એડિશનલ વેરિયેબલ અથવા તમે કરી શકો બંને વસ્તુ સાથે થાય એમ. તો આ રીતે પોસિબલ થાય રહ્યું. તમે અત્યારે જે મેં લાઈન લખી એમાં શું થશે? બરોબર. આ તમે જે અત્યારે વસ્તુ લખી એમાં શું થયું કે x, y અને y, x plus y એટલે બે ટાસ્ક સાથે થાય છે. મતલબ પહેલા x plus y નથી થતું, એ x equal to y નથી થતું. આની અંદર શું થશે કે પહેલા શું થશે? એડિશન થશે x plus y નું. x plus y નું જે એડિશન થશે એ એક ટેમ્પરરી વેરિયેબલ માં રહેશે. પછી x equal to y થશે અને પછી y equal to x plus y થશે. એટલે એ તમારી પ્રોસેસ બંને સાથે એની અંદર થાય છે વિધાઉટ એની થર્ડ વેરિયેબલ. ઓકે, ક્લિયર? આ વસ્તુ ક્લિયર છે બધાને? એમાં કોઈ ફરીથી એક્સપ્લેનેશન માંગતો હોય તો હું ફરીથી કહું. પણ સર હજી 55 ઉપર જાય છે ને સર? 50 ઉપર જાય છે. એ આપણે કરીએ, એનો કોઈ ઇશ્યુ નથી. સર આ લાસ્ટ લાઈન ના ખબર પડી x કોમા વાળી. હા, એમાં શું છે જો હું જો ફરીથી કરું આની અંદર બરોબર. આ જે આપણે અત્યારે એક સ્ટાર્ટ કર્યું હતું એની અંદર પ્રોબ્લેમ શું થતો હતો કે પહેલા x ઇક્વલ ટુ y થઈ જાય અને પછી y ઇક્વલ ટુ x પ્લસ y, જે ના થવું જોઈએ. મતલબ x અને y બે અલગ જ છે અને એનો એડિશન થવો જોઈએ પહેલા, પછી x ઇક્વલ ટુ y થાય પછી y ઇક્વલ ટુ x પ્લસ y થવો જોઈએ. એટલે આપણે થર્ડ વેરિયેબલ લેવો પડે કે z ઇક્વલ ટુ x પ્લસ y. પણ આમાં શું આપણે થર્ડ વેરિયેબલ નથી લેવો. એના માટે પછી તમે જે મેં x, y વાળો જે મેથડ કરી એ કેમ કરી? એ
એક એક્સ્ટ્રા વેરિયેબલ તમારે ના લેવો પડે એના માટેની પ્રોસેસ છે. એ શું કરશે કે x પ્લસ વાય ને પહેલા ટેમ્પરરી ક્યાંક સેવ રાખશે, પછી એ x પ્લસ વાય નો જે સરવાળો છે એ પહેલા y માં નહીં મૂકે, પહેલા ટેમ્પરરી સેવ રાખશે એક જગ્યાએ, પછી x ઇક્વલ ટુ y કરશે, એટલે x ની અંદર y ની વેલ્યુ જતી રહેશે, પછી y ની અંદર x પ્લસ y જશે. તો આ જે એક્સ્ટ્રા વેરિયેબલ નહીં ડિફાઇન કરવાની જે પ્રોસેસ છે એ તમે કોમા જે બે ઇક્વેશન સાથે લખીને કરી શકો છો કે જેની અંદર એ ટેમ્પરરી વેરિયેબલ યુઝ કરે. ઓકે, તમારા પણ એક સપોઝ કે તમને ના ફાવે તો બી તમે આ જે વસ્તુ જે આપણે અત્યારે કરીએ છીએ ધેટ ઇઝ ઓકે. તો આપણે રન કરીએ છીએ અત્યારે, તો એ જ વસ્તુ તમારે અહીંયા આઉટપુટમાં આવે છે. બંને જે અત્યારે જે હમણાં કર્યું અને અહીંયા કર્યું બંને સેમ છે. પણ આમાં પ્રોબ્લેમ શું થાય છે કે તમારી જે ફિબોનાકી સિરીઝ છે ઇટ પ્રિન્ટ લાસ્ટ 55. કેમ 55 પ્રિન્ટ કરે છે? કારણ કે આપણે પ્રિન્ટ y કર્યું છે. ઇફ પ્રિન્ટ x તમે પ્રિન્ટ કરશો તો અહીંયા પ્રોબ્લેમ શું થશે? અહીંયા સ્ટાર્ટિંગમાં પ્રોબ્લેમ થશે. તમે જોઈ શકો છો અહીંયા તમને 0 1 1 આયા, બે 1 આયા. કેમ? કારણ કે તમે ઓલરેડી અહીંયા પ્રિન્ટ x કરો જ છો, બરાબર? તો અહીંયા પ્રિન્ટ x કરો છો, અહીંયા પ્રિન્ટ y કરો છો, અને ફરીથી તમારો પ્રિન્ટ અહીંયા x થાય છે, એટલે તમારે અહીંયા બંને અહીંયા આવે છે. સો ઇફ યુ not need that, so if you run this like this way, તો તમે જોઈ શકો હવે 0 1 1 2 3 5 8 13 21 and 34. Okay, now it's clear? યસ સર. Okay, Yes, sir. હવે તમે જો તમારી જે ફિબોનાકી સિરીઝ છે સેમ ફિબોનાકી સિરીઝ you are getting as a output. ઓકે, કોઈ ડાઉટ છે આમાં? કોઈ મોટી આમાં કોઈ શું કહેવાય મેજર કોઈ પ્રોગ્રામિંગ નથી. આની અંદર મેજર છે તમારું લોજિક છે. તો વોટ લોજિક યુ રિક્વાયર્ડ એ તમે આની અંદર કરી શકો. આમાં આ પ્રોગ્રામ કરવાના 100 રીત હોઈ શકે, 100 ways to do that Fibonacci series કરી શકો તમે. તો આની અંદર તમને બતાવી મેં ઝેડ વેરિયેબલ લેવાનો, ઝેડ વેરિયેબલ વગર તમે કેવી રીતે કરી શકો. અહીંયા y ની જગ્યાએ તમે ઝેડ વેરિયેબલ લઈ શકો, x લઈ શકો. સો there are different ways to do the programming. તો પ્રોગ્રામિંગ મેં તમને કહ્યું ને, મારો પ્રોગ્રામ તમારો પ્રોગ્રામ ક્યારેય સેમ ના હોઈ શકે, બટ the output તમે જોઈ શકો, we require output is 0 1 1 2 3 5 8 13 21 and 34. that is always same. કારણ કે આઉટપુટ તમારું સેમ હશે તો જ તમે કહી શકો કે પ્રોગ્રામ એક છે. okay, if output is different then you can't say that program is same. okay, તો આ તમારું ફિબોનાકી સિરીઝનો પ્રોગ્રામ થયો. હવે તમે ટાઈમ જુઓ, આપણે એકચ્યુઅલી ઓલરેડી હાફ એન અવર આની ઉપર લઈ લીધો છે. સો વોટ તમને કેમ પ્રેક્ટિસ કરવાનું કહું છું કે એવરી ટાઈમ ઇફ આઈ ગો ફોર પ્રેક્ટિસિંગ ધી ક્વેશ્ચન્સ મીન્સ ધેટ એક્ઝામ્પલ ઇટ વિલ ટેક લોટ ઓફ ટાઈમ. તમે તમારા રીતે પ્રેક્ટિસ કરો. ઇફ યુ વોન્ટ અન્ડરસ્ટેન્ડ ધી પ્રોબ્લેમ ધેન ડિસ્કસ વિથ મી. તો ક્યાં તમને પ્રોબ્લેમ થાય છે ધેટ આઈ વિલ ક્લિયર. દરેક પ્રોબ્લેમ્સ હું તમને કરાવવા જઈશ તો ધેટ વિલ ટેક લોટ ઓફ ટાઈમ. અને બીજું ઘણું આપણે બધું કરવાનું છે, નહીં થાય, બટ આપણે ટ્રાય કરીશું કે મોસ્ટલી જેટલા એક્ઝામ્પલ પોસિબલ છે એટલા થાય તો શું તમને પ્રેક્ટિસ બી સાથે સાથે અહીંથી જ થતી રહે. પણ ટાઈમ કન્સ્ટ્રેઇન છે કે જેના કારણે આપણે કદાચ એટલું બધું નહીં કરી શકીએ, બરોબર? તો આ તમારો ફિબોનાકી સિરીઝ. એના પછી ઘણા બધા પ્રોબ્લેમ્સ છે, એ પ્રોબ્લેમ્સ આપણે 1 by 1 લઈશું. તો એક પ્રોબ્લેમ બેઝિકલી તમને આપવાનું હતું, સિમ્પલ જ છે, એ હું તમને નેક્સ્ટ ટાઈમ આપીશ તમને. એમાં એક પ્રોબ્લેમ આપણે એવો લઈએ, ઇફ યુ એન્ટર ધી નંબર્સ, કોઈ યુઝરને એવું કહ્યું છે કે તમે નંબર એન્ટર કરો, સો હી નો they need to enter the integer numbers only. So he will enter or she will enter the integer numbers, and the result of that is called, it will calculate how many odd numbers are there in that number, how many even numbers are in that numbers. Suppose comma separated value નાખવાનું કહ્યું તો હું I am entering that 1, 2, 3, 4. okay, ચાર નંબર એન્ટર કર્યા, 1 2 3 and 4. so how many odd numbers and how many even numbers are there? hello, am I audible? યસ સર. Yes, sir, audible. Yes, sir. યસ સર. So how many odd numbers and how many even numbers are there? if I'm entering number 1, 2, 3, 4, આ ચાર નંબર એન્ટર કર્યા છે,
આ 4 નંબરમાં ઓડ કેટલા ઇવન કેટલા? 2 sir. હા, 2 odd and 2 Two. even. Okay. So uh, that program you need to make. मतलब તમને કોઈ એપ્લિકેશન બનાવવાનું કીધું, okay, make an application which will take the numbers from user and you need to count the numbers of odd numbers and even numbers from that. So this is called a simple application. બરાબર, આ એપ્લિકેશન જ કહી શકીએ બેઝિકલી. Application may be complicated, but this is we are talking about simple application. So I am writing this program definition. This is called count the number of even and odd numbers from a series of numbers. So first what we need to do is step. આમાં step વિચારો, શું step કરશો તમે? સર પહેલા તો ઇનપુટ લઈશું. રાઈટ, એક કામ કરો, તમે છે ને તમારા નોટપેડ ની અંદર ખાલી પોઈન્ટ્સ બનાવો કે આ પ્રોબ્લેમ છે તો પ્રોબ્લેમ ના પોઈન્ટ શું છે, જેવી રીતે કે ઇનપુટ છે, પછીની જે પ્રોસેસ છે, એના પછીની પ્રોસેસ, એના પછીની પ્રોસેસ છે, પ્રિન્ટ કરાવીશું. તમે ખાલી તમારો જે પ્રોગ્રામ છે એ તમે બનાવો તમારી જાતે, મતલબ એ પ્રોગ્રામની મેથડ તમે બનાવો. તો હું તમને ખાલી 5 મિનિટ આપું છું. 5 મિનિટની અંદર તમારે આ પ્રોબ્લેમને સમજી અને એના જે છે એનું બેઝિક તમારે મને સમજાવવાનું, મતલબ એનું તમે લખો તમારો ચોપડો, પછી હું તમારો કેમેરો ચાલુ કરાવીને ચોપડો જોઉં. 5 મિનિટ આપું તમને. તમારો જે છે આ પ્રોબ્લેમ સોલ્વ કેવી રીતે કરશો એના સ્ટેપ્સ લખો. સિન્ટેક્સ મે બી રોંગ, સિન્ટેક્સ ખોટી હોઈ શકે. આઈ એમ નોટ બોધર્ડ વિથ ધેટ સિન્ટેક્સ. સિન્ટેક્સ થી મને અત્યારે કોઈ નિસ્બત નથી. આઈ નીડ ધ લોજિક. તમે તમારા બધા કેમેરા ચાલુ કરી દેજો તમારા, એટલે હું જોઉં. કેમેરા ચાલુ કરો, માઇક મ્યુટ રાખો ખાલી. સર હમ હેલો સર, અમે ડાયરેક્ટ કમ્પાઇલર માં બનાવીએ તો નહીં ચાલે સર? ડાયરેક્ટ કમ્પાઇલર માં ચાલશે, પણ તમારા ખાલી કેમેરા ચાલુ કરો તમારા જે. તો સર સ્ક્રીન શેર થશે એટલે. હા, તો સ્ક્રીન શેર કરો. ઓકે સર. સ્ક્રીન શેર નહીં થાય તમારી. મેં પરમિશન નથી આપેલી સ્ક્રીન શેર. હા સર, એ જ ને સર. પછી દેખાડી દઈએ ને સર 2 મિનિટમાં સર. કેમ કે હા, ખાલી કેમેરા ચાલુ કરો, હું જોઉં તો ખરી તમે શું કરો. સર કરી દઈએ, પણ અંદર જ કરીએ છીએ સર, અમારે કમ્પાઇલર માં જ. તો નહીં, કમ્પાઇલર માં કરો. બાકીના બીજા કોઈના દેખાતા નથી કેમેરા જીવાના, એક ના આવ્યો ખાલી.
ઓકે, કોઈને પૂરું થઈ ગયું તો કેસે? કોઈને પૂરું થયું? ઓકે, જય, જય, હેલો, સંભળાય મારો અવાજ બી પક્કીના ને? કે જઈને જ નહીં સંભળાતો કે કોઈને નહીં સંભળાતો? સંભળાય સંભળાય જ સર. જઈને કેમ નહીં સંભળાતો? એ એ છે કે નહીં? જય, તું મતલબ ખાલી મોબાઈલ મૂકીને જતો નહીં રહ્યો ને કે? જય, ઓકે ઓકે. પાર્થ, यस सर. લખ્યો? सर लॉजिक જ ક્રિએટ નહીં થતું સર, થોડો ટાઈમ લાગશે. લોજિક. ઓકે. રિદ્ધિ, રિદ્ધિ, સંભળાય મારો અવાજ? यस सर. શું કઈ કર્યું? સર કરું છું. કરે છે. કેટલું કર્યું? હેલો, यस सर. ઓકે, જેટલું વાંધો નહીં, જેટલું કર્યું એટલું ખાલી મને કે શું તે કેટલા સ્ટેપ્સ, મતલબ શું કયા કયા લખ્યા છે, ખાલી મને થોડું ઘણું કે. સર ઇનપુટ માં નંબર્સ લખ્યા. ઓકે, પછી પછી સર ઓડ અને ઇવન કાઉન્ટ કરવાના છે તો એ નીચે શું લોજિક છે કાઉન્ટ કરવાનું? વિશાલ, વિશાલ, યસ સર. તે કેટલું લખ્યું? સર હા, અવાજ નથી આવતો. શું કે? હેલો, નથી લખ્યું કશું? નો સર. ઓકે ઓકે, તો એક કામ કરું છું કે આ તમારા ઉપર છોડું છું. આ પ્રોબ્લેમ નું સોલ્યુશન મને છે ને તમારે મને હું એસાઇનમેન્ટ ક્રિએટ કરું છું આનું, એની અંદર તમારું જે સોલ્યુશન હોય એનો ફોટો પાડીને મને મોકલજો. લખેલો, આજથી લખેલો. આઈ નોટ નીડ ધેટ આઉટપુટ, બરોબર? એ આઉટપુટ હું માંગીશ પછી, બરોબર?
તમે હાથથી જે લખ્યો છે તમારા ચોપડામાં એનો ફોટો તરીકે એસાઇનમેન્ટ ક્રિએટ કરું એક એની અંદર ખાલી તમારે અપલોડ કરવાનો છે, બરોબર? રાઈટ? ઓકે સર. ઓકે. તો એ તમારા ઉપર રાખું છું. આ પ્રોબ્લેમ તમારા ઉપર છોડું છું. સિમ્પલ છે કે મોટું ખાસ પ્રોબ્લેમ મેજર નથી કે જેની અંદર તમને ખ્યાલ ના આવે, બરોબર? આપણે એક બીજા વસ્તુની વાત કરવાની છીએ. આજે બીજી ઘણી બધી ચર્ચા કરવાની છે, પણ ટાઈમ આની અંદર બહુ સ્પેન્ડ થઈ ગયો આપણી જોડે, મતલબ એક્સ્ટ્રા ટાઈમ 3 મિનિટ ઉપર ગયા છે આપણો ટાઈમ કરતા. એક જે ચર્ચા કરવાની હતી કે અત્યાર સુધીમાં આપણે જે ડેટા ટાઈપ્સ ભણ્યા કે બેઝિકલી ઇન્ટીજર ભણ્યા, ફ્લોટ ભણ્યા, કોમ્પ્લેક્સ નંબર ભણ્યા, લિસ્ટ ભણ્યા, ટપલ ભણ્યા અને ડિક્શનરી ભણ્યા. ઓકે, આ બધા જે ડેટા ટાઈપ છે એ બેઝિકલી એ પોતપોતાનો અલગ અલગ શું કહેવાય એક ઇન્ડિવિજ્યુઅલ આઈડેન્ટિટી છે દરેકની. એક કદાચ તમે એવું બનાવી શકો કે આ બધાનું ભેગું એક સમજો, બરાબર? એક સપોઝ તમારે લિસ્ટ ક્રિએટ કરવું છે. ધીસ ઇઝ કોલ્ડ ડેટા લિસ્ટ. સો ધીસ લિસ્ટ કન્ટેન લિસ્ટ ઇટસેલ્ફ. લિસ્ટની અંદર લિસ્ટ બી હોઈ શકે, લિસ્ટની અંદર બી ઇન્ટીજર તો હોય જ છે તો ખ્યાલ છે, ફ્લોટ હોય છે તો ખ્યાલ છે, લિસ્ટની અંદર કોમ્પ્લેક્સ નંબર બી હોઈ શકે, લિસ્ટની અંદર લિસ્ટ બી હોઈ શકે, લિસ્ટની અંદર ડિક્શનરી બી હોઈ શકે, સમજો. સો લિસ્ટ ઇઝ ઓફ we can say the combination of whole item. ડિક્શનરી જે છે ડિક્શનરી એન્ડ લિસ્ટ ની અંદર બી હોઈ શકે. સો લિસ્ટ કેન બી એનીથિંગ. તમે લિસ્ટ કોઈ બનાવતા હોય કોઈ વસ્તુનું, તો એની અંદર તમે કઠોળ બી લખો, શાકભાજી બી લખી શકો, તમે એની અંદર જે તમારે બીજી વસ્તુ બી તમારે કોઈ પ્લાસ્ટિકની વસ્તુ લખી એ બી લખી શકો. સો this call it's contain all this thing. This is called list. Okay, but this list is not simple list. એક જ વેરિયેબલ, એક જ ટાઈપ ઓફ ડેટા ટાઈપ નું લિસ્ટ નથી. It is called list of different data type. So this is called, it is called data list. And how to write a data list? સિમ્પલ જ છે, ઓલરેડી આપણે ડિસ્કસ નથી કર્યું. આ વચ્ચે એક ખાલી તમને વચ્ચે બતાવી દઉં છું. This is called simple data list. This data list is combination of all this data. All this data, if you see that, I have shared this screen with you. The screen is, if you see that screen. So here I have written this different data. So this data contain integer number, this data contain float number, this data contain complex number, this data contain the called your boolean numbers, then data contain the string, then data contain the tuple, then data contain the list itself, then data contain the dictionary. Okay, so all this type of data type are inside the data list. And how to iterate this data list in the for loop, એ તમે જોઈ શકો છો કે for loop બનાવી છે. item in data list. item means anything. ખાલી નામ આપ્યું છે item. So item ની જગ્યાએ બીજું બી નામ આપી શકું હું, બરોબર? In the data list. So data list નામનો આપણો data list છે એ રહ્યું, બરોબર? અને and I am printing the every item of the data list. If I run this code, so it will say the type of 1452 is integer, type of 1120 is float, then complex, then boolean, then string, then tuple, then list, and this is dictionary. Just for sake of your information, I am giving this to you. તમને ઇન્ફોર્મેશન આપવું છે કે લિસ્ટ કેન બી ઓફ એનીથિંગ, બધાનું કોમ્બિનેશન હોઈ શકે. અને એને ફોર લૂપ ને ઇટરેટ કેવી રીતે કરવું, તો તમે એ રીતે ઇટરેટ બી કરી શકો. અચ્છા, આ ઇટરેશન ની સાથે સાથે તમે જોશો કે તમે શું અહીંયાની અંદર શું કે ટાઈપ ઓફ આઇટમ, આઇટમ નું તો તમે સીધા એની અંદર આઇટમ એક એક 1 by 1 એક આઇટમ લો છો. પણ તમે જોશો કે ડિક્શનરી એક આઇટમ છે, એક આખી જ આઇટમ છે ડિક્શનરી. એ રીતે લિસ્ટ એક આખી આઇટમ છે, એ રીતે ટપલ એક આખી આઇટમ છે, બરાબર? તો એ આખી આઇટમ જે કહેવા જઈએ છીએ, that items consist of tuple, list or dictionary. આખું કમ્બાઈન છે. સપોઝ યુ નીડ ટુ ઇટરેટ ધીસ. તમને સપોઝ કે તમારે એક ઇટરેશન કરવું છે શેનું, કે માની લો કે ડિક્શનરી છે તમારો. ડિક્શનરીની બે વસ્તુ, ડિક્શનરી કી અને વેલ્યુ. તો કીને તમારે સપોઝ 1 by 1 કી તમારે લેવી હોય તો બી લઈ શકો, અને એ રીતે સપોઝ તમારે વેલ્યુ બી તમારે જો લેવી હોય તો તે રીતે તમે વેલ્યુ બી લઈ શકો. તો એ કેવી રીતે થાય ડિક્શનરીમાં, એ ખાલી આપણે 2 મિનિટ જોઈ લઈએ. તો ડિક્શનરી કેવી રીતે લખાય? બેઝિકલી આપણે કર્લી બ્રેકેટ થી આપણે જનરલ ડિક્શનરી લખતા હોઈએ છીએ. તો ડિક્શનરી આપણે કર્લી બ્રેકેટ કર્યો,
સપોઝ એ ડિક્શનરી જે નામ આપીએ છીએ આપણે ડિક્શનરી ડીઆઈસી આપણે નામ આપ્યું. ડિક્શનરી સપોઝ કે પહેલો જે એલિમેન્ટ છે સપોઝ મારું 1 નંબરનો એલિમેન્ટ છે અને એનું નામ છે, એની અંદર જે વેલ્યુ છે એ 1 છે. જે ડેટા જે નામ છે એ જ નામનું આપણે ખાલી અંદર વેલ્યુ મૂકીએ. આ તમને ખ્યાલ હશે તમે કેવી રીતે ડિક્શનરી લખી શકો, તો આના પર હું ચર્ચા કરીશ નહીં. બરોબર. તમે જેટલા વેરિયેબલ અંદર જેટલા તમારે આઈટમ લખવી તમે લખી શકો. તો હવે એ દરેક આઈટમ જે તમારે આની અંદર પ્રિન્ટ કરાવી છે, સપોઝ કે આઈટમ જે છે સપોઝ કે હું એને આઈ નામ આપું છું, આઈ ઇન ડિક્શનરી ડીઆઈસી. વોટ આઈ એમ પ્રિન્ટિંગ ઇઝ આઈ એમ પ્રિન્ટિંગ એઝ એ આઈ. તો આની અંદર શું પ્રિન્ટ થશે કોઈ કહેશે મને? So 1 2 અને 3. રાઈટ, 1 2 3 પ્રિન્ટ થશે. કેમ? કારણ કે બાય ડિફોલ્ટ ડિક્શનરી વિલ ગીવ એઝ એ કી 1 2 3 તમારી રીતે કી છે. ઇફ આઈ રન ધીસ કોડ આઈ એમ getting એઝ એ 1 2 3. ઇફ આઈ નીડ ધી called values of that, so how to get the values of that? કેવી રીતે લઈશું કોઈ ખ્યાલ છે? સ્ક્વેર બ્રેકેટમાં કરશું. Yes. રાઈટ. સ્ક્વેર બ્રેકેટમાં આપણે જનરલી એલિમેન્ટ કહેતા હતા કે એલિમેન્ટ દરેક ડિક્શનરીના એલિમેન્ટ કોલ કરવા છે, તો ડિક્શનરીનો પહેલો એલિમેન્ટ કોલ કરવો છે તો ડીઆઈસી ઇન બ્રેકેટ ચોરસ બ્રેકેટની અંદર તમને કી લખતા. બરાબર. તો સપોઝ કે અહીંયા હું લખું છું કે ડીઆઈસી ઇન સ્ક્વેર બ્રેકેટ 1 નંબર, એ આ લખો તો પહેલો એલિમેન્ટ મને મળ્યો. એ રીતે બીજો એલિમેન્ટ, તો અહીંયા જે પ્રિન્ટ કરીએ છીએ તો એની જગ્યાએ આપણે આ રીતે પ્રિન્ટ કરીએ, ડીઆઈસી સ્ક્વેર બ્રેકેટની અંદર આઈ. રન કરીએ એટલે શું મળશે? 1 2 and 3. તો એ જે કી ની જગ્યાએ વેલ્યુઝ તમને મળી છે. બરાબર. તો એક આ રીતે બી તમે કરી શકો, અથવા તમે સપોઝ કે આ તમને મતલબ આ ઈઝી છે, કોઈ ટફ નથી, પણ આને સપોઝ તમારે કંઈક અલગ રીતે લખવું છે તો ઘણા બધા ફંક્શન્સ છે આના વેલ્યુઝ માટેના. અંદરની જે વેલ્યુઝ છે તો ડિક્શનરી ડોટ વેલ્યુઝ તમે લખશો, વેલ્યુઝ, ઓકે, અને આઈ પ્રિન્ટ કરાઈશ તો ઇટ વિલ ઓલસો પ્રિન્ટ ધી વેલ્યુઝ. તમે જોઈ શકો એ વસ્તુ બી વેલ્યુઝ પ્રિન્ટ કરી, કારણ કે આ ડોટ વેલ્યુઝ નામનું શું છે? તમારા ડિફરન્ટ ઇનબિલ્ડ ફંક્શન કહેવાય બેઝિકલી. આ બધા ઇનબિલ્ડ ફંક્શન્સ છે. આવા હજારો ફંક્શન્સ છે. હવે તમે જેટલા શીખો એટલા ઓછા છે આમાં. બરાબર. તો તમારે પાયથન બરોબર શીખવું છે, પ્રોપર શીખવું છે, તો તમને જો સપોઝ તમને આ ઇનબિલ્ડ ફંક્શન્સ તમને ખબર હોય તો ઘણું બધું શીખવાનું છે. અને તમારે ખાલી પતાવવું છે પાયથન તો ઇનબિલ્ટ ફંક્શન્સ અમુક જે છે બેઝિક ઇનબિલ્ટ ફંક્શન્સ તમે શીખો તો બી ઘણા છે તમારા માટે. બરોબર. તો આ રીતે તમે એની અંદર વેલ્યુઝ બી તમે એ રીતે લઈ શકો, તમારા જે ડિક્શનરીની જે વેલ્યુ. સપોઝ કે તમારે એ જે વસ્તુ જે છે એની ટોટલ બધી આઇટમ્સ તમારે પ્રિન્ટ કરવું છે, તો આ આઇટમ્સ હું લખીશ અહીંયા ITEMS, અને આ આઈ જે છે આઈ ની જગ્યાએ મારે સાથે સાથે જે બી હું લઉં છું તો અહીંયા હું પ્રિન્ટ કરીશ તો તમે એ જોઈ શકો અહીંયા શું બતાવે છે? ડિક્શનરી કન્ટેન્ટ. ઓકે. સર તમે આઈ જોઈ સ્ટેન્ડ શકો ફોર ઇન્ડેક્સ. સર આઈ જસ્ટ નામ છે. આઈ ની જગ્યાએ હું ગમે તે લખી શકું છું કે હું કી લખું છું અહીંયા કી અને અહીંયા વેલ્યુ વેલ. બરોબર. તમે તમારા નામથી કોઈ મતલબ નથી. સપોઝ અહીંયા કેવાય લખું, સોરી અહીંયા આઈ કેવાય લખું, કી માટે કેવાય મેં નામ આપ્યું. ઇફ આઈ રન ધીસ કોડ then 1 2 3. So this items inbuilt function will create key and value pair બે સાથે આઉટપુટમાં આપશે. તમારે સપોઝ કે બંને સાથે પ્રિન્ટ કરવું છે કી અને વેલ્યુ, તો સપોઝ હું આ રીતે પ્રિન્ટ કરું છું કી ઇઝ, તમારી કી ઇઝ કી અને બીજું તમે લખો છો વેલ્યુ ઇઝ value. Run this code, then key is 1, value is 1, key is 2, value is 2, key is 3, value is 3. ઓકે. તો કી અને વેલ્યુ બંને શું તમારે પ્રિન્ટ કરાવવા હોય તો તમે આઇટમ્સ નામનો જે છે બ્લેન્ડેડ ફંક્શન એ યુઝ કરી શકો છો. તમારે ખાલી વેલ્યુઝ જોઈએ છે તો ખાલી તમે ડોટ વેલ્યુઝ કરી શકો છો. ખાલી તમારે કી જોઈએ છે તો કી માટે કશું કરવાનું નથી, ખાલી ડિક્શનરી તમે લખી શકો. ડિક્શનરી જે એનું નામ આપ્યું વેરિયેબલ એ તમે લખી શકો.
ક્લિયર? તો આ જસ્ટ એક તમને આઈડિયા આપ્યો કે હાઉ ટુ ઇટરેટ થ્રુ ડિક્શનરીમાં કેવી રીતે તમે ઇટરેશન તમે કરી શકો, કેવી રીતે ઇટરેટ કરી શકો છો, એ તમને આમાં આઈડિયા આપ્યો. ઓકે, તો આજના સેશનમાં કોઈને કોઈ ડાઉટ હોય તો કહી શકે છે. નો ડાઉટ સર. નો ડાઉટ? બાકીના ને ભાઈ? નો ડાઉટ સર. ઓકે, સો સર તો તમે સેકન્ડ પ્રેક્ટિકલ આપ્યો હતો ને એમાં એક હા, હતો. હા બોલ. હેલો હા બોલ. સર, આપણે સેકન્ડ અસાઇનમેન્ટ તમે આપ્યું હતું ને એમાં પહેલો પ્રોગ્રામ છે ને મારું હા, લિસ્ટ ની અંદર experiment. સ્ટ્રિંગમાં કન્વર્ટ કરવાનું હા, એક્સપેરિમેન્ટ. હા, એમાં લિસ્ટમાં લિસ્ટ ને સ્ટ્રિંગમાં કંઈક કન્વર્ટ કરવાનું છે ઇન્ટુ. સર એમાં ના ખબર પડી શું કરવાનું છે. એટલે એક્સપેરિમેન્ટ 2 ની એ વાત સર કરે ખાલી છે. સમજાવો શું કરવાનું એમાં. એક્સપેરિમેન્ટ 2 ની વાત હા કરે સર, તું શેની વાત 2 ની અંદર પહેલો, 2 ની અંદર એની અંદર સર પહેલો હતો ને. 1 સેકન્ડ, લેટ મી ચેક. જોવા દે તો ખ્યાલ આવશે. બાકીનાને કોઈને પ્રોબ્લેમ છે કે Okay, ખાલી sir. સ્મિથને પ્રોબ્લેમ? ઇફ બાકીનાને પ્રોબ્લેમ હોય તો આઈ વિલ ટેક ઇન ધીસ ક્લાસ. સ્મિથને પ્રોબ્લેમ હોય તો હું સ્મિથને ખાલી WhatsApp કરી દઈશ. કોઈનો રિપ્લાય આવતો નથી, મતલબ તો હું સ્મિથ તને WhatsApp કરી દઉં, બરોબર? જે એક્સપેરિમેન્ટ 2 નો જે પહેલો છે એ જ ને? હા સર, એમાં મને કઈ સ્ટેટમેન્ટ સમજણ ના પડી સર Python થોડી. program to concatenate all elements in the list into string and return it. અચ્છા, હા આમાં શું કરવાનું છે? STR સમજાય તું રાઈટ? પાયથન આમાં શું કરવાનું છે? તમારે ઓલ એલિમેન્ટ ને કોન્કેનેટ કરવાના છે. એટલે જેટલા બી એલિમેન્ટ છે Okay. લિસ્ટના, બરોબર? એ હા. લિસ્ટના જેટલા બી એલિમેન્ટ છે ફર્સ્ટ કન્વર્ટ ઇન્ટુ સ્ટ્રિંગ. સ્ટ્રિંગ Okay. કન્વર્ટ કર્યા પછી જો એને કોન્કેનેટ કરવાના છે એટલે ભેગા કરવાના છે, તો ખાલી વચ્ચે પ્લસ લગાવી દેવાનું બધા એલિમેન્ટની વચ્ચે. સમજો? Okay. તો Okay, એલિમેન્ટ પહેલો તમને મળ્યો તો એલિમેન્ટ પહેલો એને સ્ટ્રિંગમાં કન્વર્ટ કર્યું str કરીને, પછી પ્લસ કરીને બીજાને સ્ટ્રિંગમાં કન્વર્ટ કર્યું, પ્લસ કરીને ત્રીજાને સ્ટ્રિંગમાં કન્વર્ટ કર્યું, અને આનું આઉટપુટ એ બધાનું ભેગું કોન્કેનેટ થઈ જાય. સપોઝ લિસ્ટ બનાવ્યું છે, માની લો એનું લિસ્ટ બનાવ્યું છે, માની લો એક લિસ્ટની અંદર પહેલો વેરિયેબલ છે હેલો, બીજો છે ગુડ, ત્રીજો છે મોર્નિંગ. તો આ Okay. હેલો તો સ્ટ્રિંગ છે, સપોઝ કે નંબર 1 બી છે એની અંદર, તો એ 1 ને તમારે સ્ટ્રિંગમાં કન્વર્ઝન કરવું પડશે, કારણ કે હેલો તો ઓલરેડી Okay. સ્ટ્રિંગ છે, પણ 1 સ્ટ્રિંગ નથી તો 1 ને સ્ટ્રિંગમાં કન્વર્ઝન કરવું પડશે. એટલે સર આપણને છેલ્લે પછી વચ્ચે આઉટપુટમાં પ્લસ હેલો કરશો. ગુડ મોર્નિંગ આવશે ને? હા, હેલો ગુડ મોર્નિંગ એવી રીતે આવશે. ઓકે Clear? સર. હા સર, ક્લિયર. ઓકે, સો ગુડ બાય ટુ ઓલ, હેવ અ નાઇસ ડે. સર એક હતો, એટલે પાયથન ને બીજું છે સર. હા સર હા. SRM મોટર સર નાની આવે સર? હું પછી વાત કરું તને, આપણે ઓકે સર. કોલ કર મને. ઓકે સર, આ કોલ કરજો.